નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે છે વર્લ્ડ યુએફઓ ડે. યુએફઓ એટલે કે અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ, મીન્સ કે એવી ઉડતી વસ્તુ જે આપણે જાણતા નથી અને જેને આપણે ઓળખતા નથી, અનઆઇડેન્ટિફાઈડ. આજનો દિવસ એટલે કે 2 જુલાઈ વર્લ્ડ યુએફઓ ડે ઉજવવામાં આવે છે. મિત્રો, વર્લ્ડ યુએફઓ ડે 2 જુલાઈએ શા માટે ઉજવવામાં આવે છે? એનું કારણ છે રોઝવેલ ઇન્સિડન્ટ. મિત્રો, રોઝવેલ ઇન્સિડન્ટ બહુ પ્રખ્યાત છે, ન્યૂઝપેપરમાં પણ આવેલું હતું. મિત્રો, 1947માં 2 જુલાઈના દિવસે ન્યૂ મેક્સિકોની પાસે યુએસ આર્મી ફિલ્ડમાંથી એક બલૂનનો કાટમાળ મળી આવ્યો. યુએસ આર્મીએ એ કાટમાળ પોતાના કબજામાં લીધો અને 8 જુલાઈએ ન્યૂઝપેપરમાં આવ્યું કે આ જે કાટમાળ હતો એમાં ઉડતી રકાબી એટલે કે UFOનો કાટમાળ પણ એને અંદરથી મળ્યો છે, પણ એ આ વાત સંતાડી રહ્યા છે, ગોપનીય રાખવા માગે છે. મિત્રો, મેં ટેકનોલોજી ડે ઉપર એક વિડીયો બનાવેલો હતો જે તમને આઈ બટન ઉપર મળી જશે, જેમાં મેં ઇન્ટ્રોમાં જ આ UFOનું એનિમેશન બતાવેલું હતું કે કઈ રીતે એ ઉડે છે અને આપણા ધરતી ઉપર આવે છે. મિત્રો, આજ સુધીમાં તમે ઘણા વિડીયો જોયા હશે કે જેમાં લોકો પોતાના કેમેરા દ્વારા કે ફોનના કેમેરા દ્વારા આ ઉડતી રકાબી એટલે કે UFOને પોતાના મોબાઈલમાં કે કેમેરામાં કેપ્ચર કરેલા હશે. May be behind the unexplained sightings. Here's NBC's Gotti Schwartz. The effort to uncover the mystery behind those UFO sightings is about to get some help from some serious space pros. NASA announcing it'll form a new and independent team to investigate unidentified aerial phenomenon, or UAPs, but instead of focusing on classified encounters with military jets, the agency plans to examine data they've already possibly captured and may even include recordings taken by civilians. Just last month, this video shot on an iPhone during an air show in Miami appears to show something shooting up out of the water with people swimming nearby. હકીકત સુધી આ અત્યાર સુધી સાબિત નથી થઈ શક્યું કે ખરેખર UFO છે, UFOમાં એલિયન્સ છે, એલિયન્સ ધરતી પર આવેલા છે, શું આપણે એનો કોન્ટેક્ટ કર્યો છે. ઘણા બધા પ્રશ્ન છે. બની પણ શકે કે UFO છે, એલિયન્સ છે, ધરતી પર પહેલાં ઘણા સમય પહેલાં આવ્યા હોય અને તેણે જ આદિમાનવને ખેતી કરતાં શીખવી હોય. આ UFO છે, અત્યારે તમે જોઈ શકો છો કે આ રીતની ઉડતી રકાબી આવે છે અને આ રીતના તમે એને આ રીતે એ પોતાના કિરણો દ્વારા એ નીચે ઉતરે છે. સાથે સાથે તમે એલિયનને જોઈ શકો છો કે એલિયન પણ આ રીતના હોઈ શકે. કેવા પ્રકારના એલિયન હોઈ શકે તે પણ કોઈએ જોયા નથી. એલિયન કેવા હોય, કેવા છે, કેવા દેખાય છે એ પણ આજ સુધી કોઈને ખબર નથી. બધાએ પોતપોતાના એનિમેશનની રીતે આ બનાવી રહ્યા છે. UFO ડે ઉજવવાનું મુખ્ય કારણ એ છે કે લોકો આકાશમાં એક કુતૂહલથી જોવે અને આવા ફ્લાઇંગ સોર્સિસને શોધે અને જાગૃત બને કે આ દુનિયાની બહાર પણ એક દુનિયા છે, એવી એક આશા સાથે આજનો દિવસ ઉજવવામાં આવે છે. ઘણા 24 જુલાઈએ પણ ઉજવે છે આને, ઘણા આજના દિવસે ઉજવે છે 2 જુલાઈએ. ખરેખર UFO છે કે નહીં, તમને શું લાગે છે? નીચે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજ સુધી તમને ઘણા ન્યૂઝ જોવા મળ્યા છે UFOના, UFO જોયા છે. તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.